छठू, उबंटू लिनक्सना मूलभूत कमांड। एनी अंदर पहेलुं, फाइलमां समाविष्ट माहितीमां कुल લીટીઓ, शब्दों અને અક્ષરોની કુલ સંખ્યા ગણવા માટે ખાલી જગ્યા કમાન્ડનું નામ સૂચવે છે। જવાબ આવે છે સી, વી। બીજું, ફાઇલોને દૂર કરવા નીચેના પૈકી કયો કમાન્ડ ઉપયોગમાં લેવાય છે? જવાબ આવે છે બી, આરએમ। ત્રીજું, નીચેના પૈકી કયો કમાન્ડ ડિરેક્ટરી દૂર કરવા માટે વપરાય છે? જવાબ આવે છે ડી। ચોથું, કોઈ ફાઇલમાંથી માત્ર કુલ લીટીઓની સંખ્યા જાણવી હોય તો નીચેના પૈકી કયો કમાન્ડ ઉપયોગમાં લઈ શકાય છે? જવાબ આવે છે ડી। પાંચમું, CHMOD 761 કમાન્ડ નીચે પૈકી કયા ઉપયોગના હકની સમકક્ષ છે? જવાબ આવે છે સી। છઠ્ઠું, લિનક્સમાં નીચેના પૈકી કયું ફાઇલના નામની મહત્તમ લંબાઈ રજૂ કરે છે? ડી જવાબ આવે છે 255। સાતમું, લિનક્સમાં ફાઇલ સિસ્ટમમાં ડિરેક્ટરી માળખામાં સૌથી પ્રથમ ડિરેક્ટરી કઈ હોય છે? જવાબ આવે છે બી। આઠમું, ફાઇલની નકલ કરવા માટે નીચેના પૈકી કયો કમાન્ડ ઉપયોગમાં લઈ શકાય છે? જવાબ આવે છે સી। નવમું, તમારી હાલની કામની ડિરેક્ટરી દર્શાવવા નીચેના પૈકી કયો કમાન્ડ ઉપયોગમાં લેવાય છે? જવાબ આવે છે બી। દસમું, ફાઇલમાં ચોક્કસ ઢબ શોધવા માટે નીચેના પૈકી કયો કમાન્ડ ઉપયોગમાં લેવાય છે? જવાબ આવે છે એ, ગ્રેપ્સ। 11મું, નીચેના પૈકી કયું દિશા ફેર ચિહ્ન નથી? જવાબ આવે છે સી। 12મું, ઉપયોગકર્તાની ફાઇલને વાંચવાની પરવાનગી આપવા માટે નીચેના પૈકી કઈ વાક્ય રચના સાચી છે? જવાબ આવે છે બી। 13મું, સીપી કમાન્ડની ઓછામાં ઓછી આર્ગ્યુમેન્ટ કેટલી હોય છે? જવાબ આવે છે બી, 2। 14, લિનક્સમાં એમવી કમાન્ડ નીચેના પૈકી કયા હેતુ માટે ઉપયોગમાં લેવાય છે? જવાબ આવે છે ડી, ઉપરના બધા। 15, નીચેના પૈકી કયા કમાન્ડનો ઉપયોગ એક સમયે માત્ર એક પાનું ભરીને માહિતી જોવા માટે થઈ શકે છે? જવાબ આવે છે બી, મોર। મિત્રો, અહીં આપણું ચેપ્ટર છે તે પૂરું થાય છે। થેન્ક યુ।